હતા અને હું જતો ચા પીતો હતો ટેબલ ઉપર. શેઠ 75 વર્ષના પેલા રૂમ માં પ્યારા ફૂટ્યા સાંભળ્યું છે. હું તો બે રૂમ ના સાંભળ્યું. શેઠ ના સર્વા કોણ વાળા સાંભળ્યું તે સામાયિક કરતા કરતા એ શું ફૂટ્યું તમારો આત્મા ફૂટ્યો કયું? હવે શું બીજું ફૂટવાનો? પાલા છે બીજું કઈ ફૂટી જવાનું? કઈ નહી, સ્ત્રીઓ પડે તો અવાજ થાય, સ્ત્રીઓ મળી જાય. બીજો કઈ ફૂટ્યું નથી, આ બાલા ફૂટ્યા છે, અવાજ થયો એટલે. શું કહ્યું? પેલા ફૂટ્યા છે. શું બોટ્યું આ સામાયિક? અને સામાયિક છે જ કહેવાય. એકડે તો સ્ત્રી મરતી હોય, ઘણી મરતો હોય તો સામાયિક ના છોડે એને સામાયિક. અને સામાયિક કેમ કહેવાય? પ્યાલા ફૂટી ગયા તેની કોણી મખાય. હજી એવું ખરું ખરું બધે ખરું એમ તે જીવતા થઈ જતા છે. કેમ સામાયિક માંથી આપડે સામાયિક છોડ્યું છે? પ્યાલા તો પેલું બરોતરા. આ તો બે ખોટ ખાય. એક તો પ્યાલા ગયા અને સામાયિક બગડ્યું. સામાયિક બગડ્યું બે ખોટ. આ ગજુ કપાય તો કેટલા ખોટ ખાતો હશે? એ બે ખોટ ખાય. કઈ કઈ? આ ગજુ કપાયું હોય અને પાછું બળતરા કરે. 5000 તો ગયા. એ તો જાણે કે ખોટે હતી જ, લમણે લખેલી. એ લમણે લખેલી, લમણે લખેલી. અને આ બીજી ખોટ ગઈ તી આપતા જેને રૌદ્રધ્યાન કરે કે આવતા ભવ ને માટે તૈયારી કરી. આવતા ભવ તો જોઈએ ને, સામાન તો જોઈએ ને. હે વ્યવસ્થિત ના સમજે એટલે એમ કે વ્યવસ્થિત ના સમજે એટલે જો સમજ્યો હોય તો આવું ના થાય ને. હા એવું ના થાય. એટલે આપણા મહાત્મા કેટલી ખોટ ખાય છે? આપણા મહાત્મા એક જ ખાય, એક જ ખોટ ખાય છે. તમારે બે ખોટ ખાનારા ખરા કઈ? ત્યાં બે ખોટ ખાધેલી પેલા ખાધી હતી હમણે. એક થી બે ખોટ નહી, આખું જગત હે બાવો બાવલી સાધુ સંન્યાસી બધા બે ખોટ ખાઈ રહેલા છે. શું કહ્યું? બધા બે ખોટ ખાય. એક આપણા મહાત્મા બે ખોટ નથી ખાતા, વ્યવસ્થિત તરત જ હાજર થાય છે. વ્યવસ્થિત તરત જ હાજર થાય. અને કોઈ છોકરો એકનો એક મરી ગયો હોય અને તે રડતો હોય તો તમે એમ ના માનશો કે બીજી ખોટ ખાય છે. એ રડવું એ જો ના રડે ને તો ધૂમો ભરાય માણસ મરી જાય. એ પ્રકૃતિનો ગુણ છે. શું છે? પ્રકૃતિનો ગુણ છે. સમજ પડે ને? પણ કલ્પાંત નથી કરતો એ. રડે ખરો પણ કલ્પાંત ના કરે. અને આ જગત રડે નહીં, કલ્પાંત બહુ કરે. કલ્પાંત નો અર્થ છો કે આ એકનો એક છોકરો મરી ગયો તે કલ્પાંત કરે છે. તે કે છે કલ્પના અંત સુધી તો મારે મોક્ષ જવાનો શબ્દ જ નહીં કે છે. શું કે છે? કલ્પના અંત સુધી મોક્ષ જવા. હા, તો સુધી તમારે ભટકવાનું છે. તો સુધી એક્સટેન્શન મરી ગયું. કેટલું એક્સટેન્શન મર્યું? કલ્પના અંત સુધીનું. હા, કલ્પ એટલે 20 લાખ વર્ષ. 20 લાખ વર્ષ. અર્ધ કલ્પ એટલે 10 લાખ વર્ષ. 20 લાખ વર્ષ સુધી તો જાણે મોક્ષ ની વાત જ કોઈ કરવી નહીં. એનું નામ કલ્પાંત. કલ્પાંત કે છે લોકો બહુ કલ્પાંત કરે છે, કલ્પાંત કરે છે, કલ્પાંત એટલે કલ્પના અંત. શું કહ્યું? ભગત ને પાછા પાછા લાવો છો. ઠીક છે, ભગવાન પાછા લાવે છે ભગત ને. પણ ક્યાં લાવે છે? પૃથ્વી ઉપર. એ ભગત હોય કે ના ભગત હોય પણ કલ્પાંત કરે ને એને કલ્પના નામ જ શબ્દ લોકો કહેતી નહીં કેતા. કલ્પાંત કે છે? બહુ કલ્પાંત કરે છે. પૂછતા નથી કે ભાઈ આ શબ્દ નો શું અર્થ છે, પૂછો તો ખરા. કલ્પના અંત સુધી નું એક્સટેન્શન લીધું. શું થયું? કલ્પના અંત સુધી. તમે કોઈને કલ્પાંત કરતા જોયેલા? કલ્પાંત નથી જોયા. કલ્પાંત ક્યારે કરે તે જાણો તમે? એકનો એક છોકરો હોય ને, એવું તું હોય ને, એકનો એક છોકરો મળી કઈ બધા માણસ કલ્પાંત ના કરે. નાદારી કાઢવાની હોય તો કલ્પાંત વલ્પાંત ના કરે. શું નાદારી કાઢવી હોય તો કલ્પાંત? 1000-2000 વર્ષ બગાડે પણ લાબુ બગાડે. આ તો એકનો એક છોકરો હોય, 22 વર્ષ નો હોય, પરણાયેલો હોય. બસ કેવું પરણાવેલો પછી જો કલ્પાંત કરે તેમ માથા ફોડ્યા હોય. જો આપડે ફોડતા પેલા આપડે કહીએ, પછી ડાક્ટર ના બોલાવવાનો હોય તો ફોડજો, આપણે રહેવા દો. અને પછી ક્યાં ડાક્ટર બોલેલો કહીએ ખરા. એટલા બધા વર્ષો બગડે છે એવી સમજ નહીં. આટલા બધા વર્ષો બગડે છે એવી સમજણ નહીં કે છે, ખબર નથી ને. એટલા માટે પુસ્તક બહુ લખું છું, બધું આ લખું છું કે કલ્પના અંત સુધી ભટકવાનું થશે તારે. નામ કલ્પાંત નો અર્થ તો એ કઈ કર્યો નથી ને? નહી, ત્યાં વાંચ્યો નથી. ત્યાં તમે આજ પહેલી વખત? પહેલી વખત સાંભળ્યો. એટલે આ કલ્પના અંત સુધી ભટકવાનું થાય.
અને લોક શું કે બહુ કલ્પાંત કરે, બહુ કરે. કલ્પાંત એટલે પૂછતો ખરો કોઈ કે કલ્પાંત એટલે શું? તે કોક જ માણસ કલ્પાંત, કલ્પાંત એક ને એક છોકરો હોય ને, આવી સ્થિતિ હોય ને તો જ બને કલ્પાંત. જો લોક શેર બાટી હારું તો બધું કેટલી મુશ્કેલીઓ કરે છે. તમારે શેર બાટી નો વિચાર નહીં આવેલો? નહીં, થોડી વાર અગાઉ આવેલો. પેલો આવ્યો છે તે હવે નઈ આવે તો ચાલો બોક્સ માં. આ તો એવું છે, છોકરા તો મારે છોકરો છોડી હતા, પણ આયા તારે પેડા ખડેલા જાય, તારે પેડા ખડાવું. કારણ કે બધું ગેસ્ટ છે બધું, આ મને તો એવું લાગે કે આ ગેસ્ટ આયા. આપડે તો કઈ હિસાબ બાકી છે તેથી આયા, પણ નહીં તો ઉચકીને અમને મારે માગે એટલે માગતું હોય માગે એટલે ના હિસાબ છે બાકી તારે ને પેડા લઈ. ત્યારે પછી ગયા તારે આપડે પેડા ખવડાવ્યો છે ને, મહેમાન આવ્યો ને ગયો, બે હરખી હરખી સમાન દ્રષ્ટિ જોઈએ ને, સમાન દ્રષ્ટિ આવ્યો તાર પેડા ખવડાવતા જતો વખતે. તાર ભાઈબંધો મને કહે છે તમે પહેલેથી આવું કહ્યું, આવું આવું કરાવતું છે, મરી ગયો ને આવું કરાવતું છે. એમ જો એમ તમને એમ કહ્યું મરી ગયો એમ કહ્યું હોત તો તમારા મનમાં દુઃખ થયા કરત કે બહુ ખોટું થયું. ભલે ઉપલક નું, પણ ઉપલક નું દુઃખ ના થવું જોઈએ. શું કહ્યું? ઉપલક નું દુઃખ થવું જોઈએ નહીં. એટલા માટે બે પેડા ખવડાયા કે ભાઈ મને થઈ દુઃખ થતું નથી, માટે ઉપલક નું દુઃખ ના કરતું. છોડી વખતે પેડા ખડે. હા મને થતું નહી, તમે ઉપલક નો તમારે દેખાવ કરવો ના કરવો પડે, એ મુશ્કેલી માં તમને છોડી દઉં ને. મારે કેવું બરોબર છે ખોટું છે? વગર કોણ આવે છે એટલે બધું આવે ને જવાનું છે. ચોપડામાં નામ જ ચોપડામાં આપડે બાકી ના હોય, કોણ આપવા આવે? કોઈ ના આપે. હે લેણું ના હોય તો કેવી રીતે આપે? અમારે બાકી નહીં, તારે પાંચગઢ થઈ ને. નહી તો નામ રાખત ને, માનગઢ કશું થઈ નથી. આ નામ બામ રાખવું નથી, નામ બામ રાખવું. લોકો બધા પાંચ છ ભાઈ બંધ જઈએ, કોઈના ખેતરમાં છે તે મોગરી રોપી હોય, કોઈના મૂળા રોપ્યા હોય, કોઈના ખેતરમાં બટાકા રોપ્યા હોય, વૈયારી કરી હોય, તો જવું ખરો જોડે. બધા આટલું આટલું બાંધી લાવે, પણ હું બધા બાંધી લાવે. શું કહ્યું? બાએ મને કહ્યું કે ભાઈ થોડુંક ચાખવા જેટલી મોગરી ના લાવ્યો ના, એ પાછું કે માતગડ કરીએ. આપડે ત્યાં ખાવા જઈએ છીએ, દેવા જતા નથી. શું કહે? ખાવા જઈએ છીએ એટલે સંગ્રહ કરવાની ટેવ જ નહીં ને, માતગડ જ નહીં ને. લોભ નામનો ગુણ પહેલેથી નહીં, બિલકુલ સર્વાંશ બંધ. એક માન હું કઈક છું. તો મોટા ભાઈ મને કહ્યું, મને કહે છે તારા જેવો માની મેં સ્નેહ જોયો નથી કે છે. મને એવું લાગે કે આ જ માની છે આ દુનિયા વધારે વધારે ખરેખર. પણ એમને બે જણ ખાનગી શું સમજાઈ ગયેલું કે તારા જેવો માની મેં જોયો નથી કે છે. એટલે કઈ હશે તારે મને પછી તપાસ કરી, બહુ માન હતું, માન નું જ કોથળો હતો, કોથળો જ માન નો બધો કંખેરે. તારે ખબર પડી કંખેરે તો જ ખબર પડે ને, કંખેરે પછી જ ખબર પડે ને, પછી ખબર પડે ને. કંખેરા પછી ખરું શું ખાયું? સુરત ના ટેસ્ટ છે આખો એ કોથળો કંખેરી ગયો. પેલું દાદા કીધું છે ને કે મોક્ષ જવાને બે કલાક બાકી હોય ત્યારે 500 દોષ હોય, 500 દોષ, 500 દોષ હોય, અને આમ પૂછીએ કેટલા દોષ રહ્યા હશે તો કે બે કશે, બે કશે, બે ત્રણ. ખંખેરે ત્યારે ખબર પડે કે આ 500 કંખેરે તારે ખબર પડે, કંખેરે તારે ખબર પડે, નહીં તો ખબર જ કેમ પડે? ક્યાં પડે? તમે વાત કરીએ તો એમ કહીએ કે સૂતો હોય એને ખબર ન હોય કે હું સૂતો છું, ઉઠે ત્યારે ખબર પડે કે સૂતો તો આ સૂતો, ઉઠ્યા વિના ખબર કેવી રીતે ખબર જ ના પડે, જાગે તો ખબર પડે કે સૂતો તો. અને કાળું જાળી ઉઠાડીએ શાંતિ બી ઉઠો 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 તો આ ઉઠો કે પાહુ ફેરી પાછું હોઈ જાય, પાહુ ફેરી ને હોઈ જાય, પાછું હોઈ જાય. જીવનો સ્વભાવ એવો છે, કેવો છે જીવનો સ્વભાવ? જ્યાં સુધી શિવ ના થાય ત્યાં સુધી જીવ શિવ નો ભેદ ચડી જાય, ચડી જાવ જોઈએ, એનો ભેદ ચડી જાય. શું તે ભેદ ચડી જાય, નહીં તો પછી ભગત નો ભગત રે તું હિ તું હિ. એ તો છે જ ને, ગાય જ કરી છે. હું હિ બોલ, હું હિ, હું જ છું, હું હિ, હું હુઈ, હું જ છું બધે. એવું દેખાવું છે, એવું દેખાવું જોઈએ. હા અત્યાર સુધી બધા તું હિ એ હું છું બોલનારા બોલ્યા નહીં. તીર્થંકર બોલી છે કે એમ હતા, તીર્થંકરો જે કેવડી થયા એ તો કશું બોલવા જ રહ્યા નથી, બોલવા જ રહ્યા નથી, એ કશું બોલવા રહ્યા નથી. તીર્થંકર બોલી શકે એવા હતા ત્યારે એમનો સાહસી એવી આ વાત જ હતી નહીં. એટલે આપણે એકલા જ પહેલું હુહી ની શરૂઆત કરી, નહીં તો જગતે તુહી થી આરાધન કરેલું છે.
એક જ જાપ તું પણ તું નું એક જુદા તું શબ્દ જ ના હોવો જોઈએ. શું થાય? હું તું ને તે એ ત્રણ હોવું ના જોઈએ. હું એકલો હું જ છું બધે એ હોવું જોઈએ. હું તું ને તે ત્રણ શબ્દ થી તો સંસાર ઉભો રહેલો છે. સંસાર સારી ઉભો રહેલો છે. હું તું ને તે તમને નહીં લાગતું એવું? તું ગા ગા કરે છે. તું ભગતો પાસે ગયેલા હોય પાછા કોઈ ભગત ની ગેલસા જોયેલી ઘણી એમ. આ ત્રીજી વાત ચોથી આપતા વાણી છે ને તે આપડા આચાર્ય ને બહુ પસંદ આવી છે. પહેલી એ પસંદ આવી હતી પણ એ તો કે અમારા તીર્થંકરો કહ્યું છે એવું જ છે આ. પણ ત્રીજી ચોથી ને બેનો આત્મા અનુભવ ની વાણી છે એમાં થોડીક અમુક ભાગ આત્મા ને અનુભવ ની વાણી નીકળે છે ને આત્માના અનુભવ ની વાણી એ એમને બહુ ગમી. તો અમદાવાદ માં કોઈ ગમે છે કે શું ગમે છે? કોઈ કે છે ખરા કે શું કે છે? આપતવાણી થી બહુ ખુશ થઈ ગયા. ચોથી આપતવાણી તો બહુ જ ગમે છે બધાને. પણ આત્મા અનુભવ ની વાણી છે ત્રીજી ચોથી બંધ કરે. આત્મા અનુભવ આત્મા સાધુ આચાર્ય ને બધું એક અનુભવ ગમે બધાનો. પ્રગતિ કેટલી થઈ છે કહો? કે કેટલા અવતાર થયા, કેટલા અનંત અવતાર થી પ્રગતિ કેટલી થઈ? ત્યારે ગયા અવતારે જે કુવો ખોદ્યો તેની માટી ગયા ત્રીજા અવતાર માં કુવામાં નાખી અને ગયા અવતાર કુવો ખોદ્યો તેમાં આ ભવો કુવો ખોદી પછી એમાં માટી એમાં નાખીએ છીએ. એક જ કુવો છે. શું છે? એક જ કુવો છે. આમાં નાખતા જઈએ છીએ ને આગળ નવા કુવા ખોદતા જઈએ છીએ. આમાં કશું પ્રગતિ કશું થઈ નહીં. ભટક ભટક કર્યા છે ઉઠતા અને અનંતી આદિ વ્યાધિ ને ઉપાધિ ત્રિશુળ કહેવાય. શું કહેવાય? તો માતાજી ત્રિશુળ આવે છે ને તો ત્રણ શૂળ આદિ વ્યાધિ ને ઉપાધિ ત્રણ શૂળ ની બહાર નીકળી શકે તો માતાજી ને તેટલા સારું ભક્તિ કરો કે છે ત્રિશુળ ત્રિશુળ બંધ શાંત થઈ જશે કે છે. શું કે છે? ત્રિશુળ શાંત થઈ જશે. અર્થ પોતાની પાછા લઈ જાય શું થાય? તો ન થાય. ત્રિશુર તો લોખંડ નું હોય છે તેને કે છે આપડે કઈ ત્રિશુર લઈ આવો છે તો કે છે કે આ લઈ આવે લઈ આવે આ ત્રણ શૂળ છે કે છે. શું કે છે? ત્રણ શૂળ ત્રિશુળ છે હોવા છતાં ત્રણ શૂળ તો છે જ છતાં જગત ના ઝેર પીધો છતાં જગત જો શૂળ વગર નું હોય તો શૂળ વગર નું હોય તો સારું એક વાત ત્રિશુળ હોય તો બીજા જગત ને ઝેર પી લઈએ એક સ્થિતિ હોય ને નહીં કશા અમારી નહીં અમારી નહીં બે બાજુ શું કામ નું કરવાનું બે બાજુ નું બધા પ્યાલા પી ગયા છે એક એટલે થોડો ફેર પેલું સૂક્ષ્મ ભેદે છે માતાજી સ્થૂળ ભેદે છે. સૂક્ષ્મ નું પૂછે છે ભાઈ કે સમજાવો જરા શું કે છે? સ્થૂળ ને સૂક્ષ્મ આપણે કીધું ને આ સ્થૂળ ભેદે છે ને આ સૂક્ષ્મ ત્રિશુળ નો અર્થ વિશદતાથી સમજાવવાનું. માતાજી ભક્તિ કરે ને તો પ્રકૃતિ ત્રિશુળ મટે. શું મટે? પ્રકૃતિ નું ત્રિશુળ મટે અને પેલું છે માનસિક ત્રિશુળ મટે. માનસિક ત્રિશુળ